હેલો એવરીવન, હું રવિ પટેલ R.K.Pantrod સાયન્સ કોલેજના ઓનલાઈન લેક્ચરમાં આપ દરેક વિદ્યાર્થીઓનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના લેક્ચરમાં જોઈ ગયા કે પીઆઈ કેવી રીતે ફાઇન્ડ થાય તેની એક મેથડ 1/d - α x વાળી. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પીઆઈની સેકન્ડ મેથડનો અભ્યાસ કરીશું. તો સેકન્ડ મેથડ 1/f(d) e⁻x x⁻r e⁻x/f(r)a. આ તમારે સાબિત કરવાનું છે. when x =e⁻x where a is a constant. તો ફર્સ્ટ કેપિટલ D બરાબર શું લખી શકાય? d/dx. તો d e⁻x. તો આનું તમે ડેરિવેટિવ કરો. e⁻x નું ડેરિવેટિવ શું થાય? e⁻x × a. d² e⁻x. તો તમે e⁻x નું 2 વખત ડેરિવેટિવ કરો. તો ફર્સ્ટ વખત ડેરિવેટિવ કર્યું હતું એ તમે લખી દો e⁻x. હવે સેકન્ડ ટાઈમ ડેરિવેટિવ કરો તો શું થાય? e⁻x × a તો હતો જ, અને બીજો a આવે એટલે શું થાય? a² e⁻x. d³ e⁻x = d² e⁻x. હવે થર્ડ ટાઈમ કરો તો સેકન્ડ ટાઈમ તમને શું મળ્યું હતું? a² e⁻x. તો થર્ડ ટાઈમ કરો તમને શું મળે? a³ e⁻x. અપ ટુ સો ઓન. ઇન જનરલ સોલ્યુશન લખી દે કે n ટાઈમ કરીએ તો n ટાઈમમાં શું મળે આપણને? d⁻n e⁻x = d⁻n - 1 e⁻x. તો શું મળે આપણને? a⁻n × e⁻x. તો અહીંયા તમે જોઈ શકો છો કે જ્યારે એક વખત કરો તો d, તો અહીંયા શું મળશે? a. d² કરો તો a² મળે e⁻x. તો અહીંયા dની જગ્યાએ શું થઈ જાય છે? a. તો d અને a સરખા જ કહેવાય. હવે નાઉ f(d) × e⁻x = f(d) બરાબર તમે એક પોલિનોમિયલ લખી દો. dn + p1 dn - 1 + p2 dn - 2 અપ ટુ સો ઓન પ્લસ pn e⁻x. નેક્સ્ટ હવે તમે e⁻x ને અંદર મલ્ટીપ્લાય કરી દો તો શું થાય? dn × e⁻x પ્લસ p1 dn - 1 e⁻x પ્લસ p2 dn - 2 e⁻x પ્લસ અપ ટુ સો ઓન pn e⁻x. હવે તમે આગળ જોયું d = a થાય છે, બંને સેમ જ થાય તો તમે dની જગ્યાએ a ની વેલ્યુ મૂકી દો તો d ની જગ્યાએ શું થઈ જાય? an e⁻x પ્લસ p1 dn - 1 e⁻x પ્લસ p2 dn - 2 e⁻x પ્લસ અપ ટુ સો ઓન pn e⁻x. હવે તમે e⁻x ને કોમન નીકાળો તો શું રહે અંદર? an પ્લસ p1 dn - 1 પ્લસ p2 dn - 2 અપ ટુ સો ઓન પ્લસ pn e⁻x. તો આના બરાબર શું લખી શકાય? આગળ f(d) હતું તો dના ફોર્મમાં હતું, તો અહીંયા શું લખી શકાય? f(a) e⁻x.
આ પોલિનોમિયલ બરાબર શું લખી શકાય? એફ ઓફ એ. હવે તમે આગળ જુઓ. બંને સાઈડ 1/f ઓફ ડી વડે મલ્ટીપ્લાય કરી દો તો શું થાય? 1/f ઓફ ડી ઈ રેસ ટુ એક્સ ઇઝ ઇક્વલ ટુ 1/f ઓફ ડી એફ ઓફ એ ઈ રેસ ટુ એક્સ. તો એફ ઓફ ડી કેન્સલ થશે. શું થાય? ઈ રેસ ટુ એક્સ ઇઝ ઇક્વલ ટુ એફ ઓફ એ 1/f ઓફ ડી ઈ રેસ ટુ એક્સ. Dividing both sides by f of a not equal to 0. 1/f of a વડે ભાગી દો. 1/f of a વડે બંને બાજુ ગુણ દો એટલે અથવા f of a વડે ભાગી દો. જે કહેવું એ બંને સરખું જ છે. 1/f of તો શું થાય? અહીંયા એફ ઓફ એ વડે ડિવાઈડ કરો તો શું થાય? 1/f ઓફ એ ઈ રેસ ટુ એક્સ. અહીંયા એફ ઓફ એ હતા અને એફ ઓફ એ વડે તમે ભાગો તો શું થાય? કેન્સલ થઈ જાય. તો 1/f ઓફ ડી ઈ રેસ ટુ એક્સ. 1/f ઓફ ડી ઈ રેસ ટુ એક્સ ઇઝ ઇક્વલ ટુ 1/f ઓફ એ ઈ રેસ ટુ એક્સને તમે ઇક્વેશન 1 આપી દો વેર એફ ઓફ એ નોટ ઇક્વલ ટુ 0 હોય. હવે જ્યારે એફ ઓફ એ 0 હોય ત્યારે શું થાય? તો ઇફ એફ ઓફ એ ઇઝ ઇક્વલ ટુ 0 ધેન ડી માઇનસ એ ઇઝ ધ એટ લીસ્ટ વન ફેક્ટર ઓફ એફ ઓફ ડી. જ્યારે એફ ઓફ એ 0 હોય ત્યારે તમને એફ ઓફ ડીનું એક ફેક્ટર મળશે ડી માઇનસ એ. તો સો લેટ એફ ઓફ ડી ઇઝ ઇક્વલ ટુ ડી માઇનસ એ રેસ ટુ આર ફાઈ ઓફ ડી. એટલે કે જ્યારે એફ ઓફ એ 0 થાય ત્યારે એફ ઓફ ડીના બે ફેક્ટર પડી જાય છે, ડી માઇનસ એ અને ફાઈ ઓફ ડી. અને વેર ફાઈ ઓફ એ નોટ ઇક્વલ ટુ 0. જ્યારે ફાઈ ઓફ એ નોટ ઇક્વલ ટુ 0 હોય ત્યારે તમે ફાઈ ઓફ ડીની જગ્યાએ ફાઈ ઓફ એ લખી શકો. જ્યારે એફ ઓફ એ 0 હોય ત્યારે તમને ડી માઇનસ એ ફેક્ટર મળે છે. એક્ઝામ્પલમાં જોઈશું એટલે તમને વધારે ખબર પડશે. હવે ફ્રોમ 1 બરાબર શું હતું? 1/f ઓફ ડી ઈ રેસ ટુ એક્સ ઇઝ ઇક્વલ ટુ 1/f ઓફ એ ઈ રેસ ટુ એક્સ. હવે તમે એફ ઓફ ડીની વેલ્યુ લખી દો તો 1/f ઓફ ડી ઈ રેસ ટુ એક્સ. તો શું થાય? 1/f ઓફ ડી બરાબર ડી માઇનસ એ રેસ ટુ આર ફાઈ ઓફ ડી ઇન્ટુ ઈ રેસ ટુ એક્સ. નેક્સ્ટ ફાઈ ઓફ ડીની જગ્યાએ ફાઈ ઓફ લખી શકાય તો 1/φ ઓફ એ. હવે ડી માઇનસ એ રેસ ટુ આરને તમે આ રીતે લખી શકો. ડી માઇનસ એ રેસ ટુ આર માઇનસ 1 અને ડી માઇનસ એ તમે એના બે અલગ પાર્ટ પાડ્યા. આર માઇનસ એક ઓછી કરીને એક સાઈડમાં લખી એટલે આર જ થઈ જવાના ઇન્ટુ ઈ રેસ ટુ એક્સ. તમે ડી માઇનસ એ રેસ ટુ આરના બે અલગ પાર્ટ પાડ્યા. ડી માઇનસ એ રેસ ટુ આર માઇનસ 1 ઇન્ટુ ડી માઇનસ એ. આર માઇનસ 1 ને પ્લસ 1 ઉમેરો એટલે શું થઈ જાય? ડી માઇનસ એ જ મળી જવાનું. તો આ રીતે આપણે લખી શકીએ. નેક્સ્ટ ફાઈ ઓફ એ 1/d માઇનસ એ રેસ ટુ આર માઇનસ 1. હવે તમે અહીંયા ફર્સ્ટ થિયરમ ડી માઇનસ આલ્ફા એક્સ વાળું સૂત્ર એપ્લાય કરો. આલ્ફા બરાબર કેટલા છે? એ. એક્સ બરાબર ઈ રેસ ટુ એ એક્સ. તો શું થાય? ઈ રેસ ટુ આલ્ફા એક્સ એટલે ઈ રેસ ટુ એ એક્સ ઇન્ટિગ્રેશન ઈ રેસ ટુ માઇનસ આલ્ફા એક્સ એટલે ઈ રેસ ટુ માઇનસ એ એક્સ ઇન્ટુ એક્સ એટલે ઈ રેસ ટુ એ એક્સ ઇન્ટુ ડી એક્સ. તો અહીંયા તમે ફર્સ્ટ થિયરમ ડી માઇનસ આલ્ફા ઇન્ટુ એક્સ વાળું સૂત્ર એપ્લાય
કરો. નેક્સ્ટ 1/5 ઓફ એ 1/d માઇનસ એ રેસ ટુ આર માઇનસ 1 એ રેસ ટુ એ એક્સ માઇનસ પ્લસ એટલે 1 dx. 1/5 ઓફ એ, હવે ફરી તમે એના પાર્ટ પાડો. આર માઇનસ 1 તો શું થાય? ડી માઇનસ એ રેસ ટુ આર માઇનસ 2 અપોન ડી માઇનસ એ લખી શકાય ઇન્ટુ એ રેસ ટુ એ એક્સ 1નું ઇન્ટિગ્રેશન એક્સ. નેક્સ્ટ શું થાય? 1/5 ઓફ એ 1/d માઇનસ એ રેસ ટુ આર માઇનસ 2 ઇન્ટુ ઈ રેસ ટુ એક્સ. ફરી પાછું તમે અંદર ડી માઇનસ આલ્ફાવાળું સૂત્ર એપ્લાય કરજો. તો શું થાય? ઈ રેસ ટુ એક્સ ઇન્ટિગ્રેશન એ રેસ ટુ માઇનસ એ એક્સ ઇન્ટુ એક્સ ડીએક્સ. તો શું થાય? 1/5 ઓફ એ 1/d માઇનસ એ રેસ ટુ આર માઇનસ 2 અહીં શું થશે? ઈ રેસ ટુ એ એક્સ. પ્લસ માઇનસ કેન્સલ થાય. એક્સનું ઇન્ટિગ્રેશન કરશું મળે x² અપોન 2 ફેક્ટોરિયલ. એવી રીતે તમે n ટાઈમ સુધી કરો. તો આપણે લાસ્ટ સ્ટેપ આરવાળું જોઈએ. કન્ટિન્યુ ઇન ધીસ વે ફાઇનલી વી ગેટ 1/f ઓફ ડી ઈ રેસ ટુ એ એક્સ ઇઝ ઇક્વલ ટુ, તમે લખી દે ડાયરેક્ટ આગળના કર્યા એ રીતે. આરવાળું સ્ટેપ કેવી રીતે લખી શકાય? એક્સ રેસ ટુ આર અપોન આર ફેક્ટોરિયલ 5 ઓફ એ ઈ રેસ ટુ એ એક્સ. 2 ટાઈમ કરો તો તમને આ મળે છે. તો એ જ રીતે તમે આર ટાઈમ કરો તો શું મળે? એક્સ રેસ ટુ આર અપોન આર ફેક્ટોરિયલ 5 ઓફ એ રેસ ટુ એ એક્સ. તો એને તમે ઇક્વેશન એ કહી દો. હવે સિન્સ ફર્સ્ટ ટાઈપ લીધું હતું એફ ઓફ ડી ઇઝ ઇક્વલ ટુ ડી માઇનસ એ રેસ ટુ આર 5 ઓફ ડી. તો હવે તેનો તમે ડેરિવેટિવ કરો તો શું થાય? એફ ડેશ ડી થાય. ડેરિવેટિવ કરો તો શું થાય? આર ડી માઇનસ એ, એક ઘાત આગળ આવે અને એક ઘાત ઓછી થાય. તો આર ડી માઇનસ એ રેસ ટુ આર માઇનસ 1 5 ઓફ ડી. સેકન્ડ ટાઈમ કરો તો શું થાય? આર માઇનસ 1 ડી માઇનસ એ રેસ ટુ આર માઇનસ 2 5 ઓફ ડી. એ રીતે તમે આર ટાઈમ કરો તો લાસ્ટ સ્ટેપ શું મળે તમને? એફ ઓફ આર ડી ઇઝ ઇક્વલ ટુ આર માઇનસ 1 અપ ટુ 3 2 1 ડી માઇનસ એની 0 5 ઓફ ડી મળી. તમે આર ટાઈમ કરો ત્યારે એફ ઓફ આર ડી ઇઝ ઇક્વલ ટુ શું થાય? આનું આર ફેક્ટોરિયલ લખી શકાય. આર ફેક્ટોરિયલ અને 5 ઓફ ડી એના બરાબર 1. તો એફ રેસ ટુ આર ડી એક્સ ઇઝ ઇક્વલ ટુ શું લખી શકાય? આર ફેક્ટોરિયલ 5 ઓફ ડી. હવે તમે આર ફેક્ટોરિયલ 5 ઓફ ડીની વેલ્યુ ઇક્વેશન એમાં મૂકી દો. પહેલાં પુટ ડી ઇઝ ઇક્વલ ટુ એ લખી શકાય. તો એફ ઓફ આર ડીની જગ્યાએ તમે એ મૂકી દો. ડીની જગ્યાએ તમે એ મૂકી દો તો શું થાય? એફ ઓફ આર એ ઇઝ ઇક્વલ ટુ આર ફેક્ટોરિયલ 5 ઓફ એ. હવે તમે આર ફેક્ટોરિયલ 5 ઓફ એની વેલ્યુ ઇક્વેશન એમાં મૂકી દો તો શું મળે તમને? 1/f ઓફ ડી ઈ રેસ ટુ એ એક્સ ઇઝ ઇક્વલ ટુ એક્સ રેસ ટુ આર ઈ રેસ ટુ એક્સ. નીચે શું થાય? આર ફેક્ટોરિયલ 5 ઓફ એ બરાબર શું લખી શકાય? એફ રેસ ટુ આર એ. જે તમારે વેર એફ ઓફ એ 0 હોય ત્યારે વેર એફ ઓફ એ ઇઝ ઇક્વલ ટુ 0. તો જે તમારે સાબિત કરવાનો થિયરમ તે સોલ્વ થઈ ગયું. બરાબર. હવે તમે આના કેટલાક આપણે એક્ઝામ્પલ જોઈએ આ મેથડના. પહેલાં ફર્સ્ટ આપણે નોટ જોઈ લઈએ. ઇફ
ઇફ એક્સ ઇઝ ઇક્વલ ટુ ઈ રેસ ટુ એ એક્સ વેન 1/d માઇનસ એ ઈ રેસ ટુ એ એક્સ ઇઝ ઇક્વલ ટુ એક્સ ઇન્ટુ ઈ રેસ ટુ એ એક્સ 1/d માઇનસ એનો સ્ક્વેર ઈ રેસ ટુ એ એક્સ ઇઝ ઇક્વલ ટુ એક્સ સ્ક્વેર અપન 2 ફેક્ટોરિયલ ઇન્ટુ ઈ રેસ ટુ એક્સ. અહીંયા તમે જોઈ શકો છો કે જ્યારે તમારે એફ ઓફ એ 0 મળે ત્યારે તમારે આ સૂત્ર એપ્લાય કરવાનું. એક્સ બરાબર તમારે જે હોય એ અને ડિગ્રી ઉપર તમારે જે આપ્યું એનો એક્સનો સ્ક્વેર અપન એટલા ફેક્ટોરિયલ લઈ લેવાના. અહીંયા 2 છે તો એક્સ સ્ક્વેર અપન 2 ફેક્ટોરિયલનો તમારે એક્સ જેટલા આપ્યા હોય એટલા લખી દેવાના. અહીંયા 3 છે તો શું થાય એક્સ ક્યુબ અપન 3 ફેક્ટોરિયલ અને એક્સ જેટલા હોય એટલા તમારે લખી દેવાના. બરાબર, જ્યારે એ બરાબર એફ ઓફ એ ઇઝ ઇક્વલ ટુ 0 હોય ત્યારે. ફર્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. સોલ્વ ડી ક્યુબ માઇનસ 5d સ્ક્વેર પ્લસ 7d માઇનસ 3y ઇઝ ઇક્વલ ટુ ઈ રેસ ટુ 2x કોસ hx. ફર્સ્ટ તમારે ઇક્વલ ટુની સામે પણ વેલ્યુ આપેલી છે તો ફર્સ્ટ આપણે CF પણ ફાઇન્ડ કરવો પડશે અને PI પણ ફાઇન્ડ કરવો પડશે. તો સોલ્યુશન જોઈએ. આપણે ફર્સ્ટ CF ફાઇન્ડ કરીએ. CF ફાઇન્ડ કરવું હોય તો આપણે ફર્સ્ટ શું લખી દેવું પડે? ઓક્ઝિલરી ઇક્વેશન. તો શું થાય ઓક્ઝિલરી ઇક્વેશન? m³ માઇનસ 5m સ્ક્વેર પ્લસ 7m માઇનસ 3 ઇઝ ઇક્વલ ટુ 0. હવે તેના અલગ તમે રૂટ પાડો તો શું થાય? m³ માઇનસ m સ્ક્વેર માઇનસ 5m સ્ક્વેર માઇનસ 4 માઇનસ 1 એટલે માઇનસ 5m સ્ક્વેર થઈ ગયા પ્લસ 4m પ્લસ 3m જે 4 અને 3 7m થઈ ગયા માઇનસ 3 ઇઝ ઇક્વલ ટુ 0. હવે તમે ફર્સ્ટ 2માંથી m સ્ક્વેર કોમન નીકાળો તો m સ્ક્વેર કોમન નીકાળો તો શું વધે અંદર? m માઇનસ 1. હવે તમે સેકન્ડ આમાંથી 4m કોમન નીકાળો તો શું વધે? માઇનસ 4m કોમન નીકાળો તો m માઇનસ 1. લાસ્ટમાં તમે 3 કોમન નીકાળો તો શું વધે? m માઇનસ 1 ઇઝ ઇક્વલ ટુ 0. બધામાં સેમ વળે છે m માઇનસ 1 m માઇનસ 1 m માઇનસ 1 તો m માઇનસ 1 લખી શકાય. અને m સ્ક્વેર માઇનસ 4m પ્લસ 3 ઇઝ ઇક્વલ ટુ 0. m માઇનસ 1 હવે m સ્ક્વેર માઇનસ 4m પ્લસ 3ના તમે ફેક્ટર પાડો તો શું થાય? m સ્ક્વેર માઇનસ 3m માઇનસ m પ્લસ 3 થાય ઇઝ ઇક્વલ ટુ 0. m માઇનસ 1 અહીંયા તમે કયા ફેક્ટર મળશે? m માઇનસ 1 ને m માઇનસ 3 ઇઝ ઇક્વલ ટુ 0. તો m બરાબર કેટલા મળશે તમને? m બરાબર 1 m1 બરાબર 1 m2 બરાબર 1 અને m3 બરાબર 3. તો અહીંયા તમને 2 રૂટ સમાન મળે છે અને એક રૂટ અલગ મળે છે. તો તમે અહીંયા 2 સૂત્ર એપ્લાય કરવા પડશે. ફર્સ્ટવાળું પણ કરવું પડશે અને સેકન્ડવાળું પણ કરવું પડશે. તો પહેલાં આપણે ફર્સ્ટવાળું લખી દઈએ. c1 ઈ રેસ ટુ m1x એટલે જે અલગ હોય તે c1 ઈ રેસ ટુ 3x પ્લસ અહીંયા 1 છે અહીંયા પણ 1 છે 2 રૂટ છે સમાન છે તો સેકન્ડવાળું એપ્લાય થશે. તો શું લખી શકાય? c1 પ્લસ c2 પ્લસ c3x ઈ રેસ ટુ m2 એટલે m2 બરાબર કેટલા છે? 1 છે એટલે ઈ રેસ ટુ x. હવે તેને ઇક્વેશન 1 કહી દો. હવે આપણે PI ફાઇન્ડ કરીએ. 1/f(d) ઇન્ટુ x. f(d) બરાબર કયા ફેક્ટર મળ્યા? d માઇનસ 1નો સ્ક્વેર d માઇનસ 3. x બરાબર કેટલા છે આપણી જોડે? ઈ રેસ ટુ 2x કોસ hx. 1/d માઇનસ 3 d માઇનસ 1નો સ્ક્વેર ઈ રેસ ટુ 2x કોસ hx બરાબર શું લખી શકાય? ઈ રેસ ટુ x પ્લસ ઈ રેસ ટુ માઇનસ x બાય 2 લખી શકાય. નેક્સ્ટ 1/d માઇનસ 3 d માઇનસ 1નો સ્ક્વેર ઈ રેસ ટુ 2x ને તમે અંદર મલ્ટીપ્લાય કરી દો તો શું થાય? ઈ રેસ ટુ 3x પ્લસ
e⁻². નેક્સ્ટ હવે તમે નેક્સ્ટમાં e⁻³ ને પણ આખા સાથે મલ્ટીપ્લાય કરી દો અને e⁻x ને પણ આખા સાથે મલ્ટીપ્લાય કરી દો. 1/2 ને કોમન લઈ લો તો શું થાય જોઈએ આપણે. 1/2 e⁻³ ને આખા સાથે મલ્ટીપ્લાય કરો તો શું થાય e⁻³ અપોન d-3 d-1² પ્લસ e⁻x ને પણ મલ્ટીપ્લાય કરો તો શું થાય d-3 d-1². હવે નેક્સ્ટ જોઈએ આપણે 1/2. અહીંયા તમે જુઓ e⁻x એક્સનો જે સહગુણક એટલે એ 3 0 ના થાય ત્યાં તમે ડીની જગ્યાએ મૂકો. થિયરમમાં આપણને કીધું છે ને કે f(a) ≠ 0. જ્યારે 0 ના થાય ત્યારે તમે ડીની જગ્યાએ એ લખી શકો. તો અહીંયા 3 છે તો અહીંયા 3 મૂકીએ તો 0 થઈ જાય. તો ત્યાં તમારે 3 લખવાનો નહીં. અહીંયા તમે 3 લખો તો 0 ના થાય. તો તમારે ત્યાં ડીની જગ્યાએ 3 લખવાનું. તો નેક્સ્ટ સ્ટેપ શું થાય e⁻3x d-3 એની જગ્યાએ શું આવશે એક્સનો સગુણક e⁻x એટલે એ બરાબર શું છે અહીંયા આપણી જોડે 3 છે. તો ડીની જગ્યાએ શું લખી શકાય 3-1². અહીંયા ખાસ ધ્યાન રાખજો મિત્રો કે જ્યારે તમારે એ 0 થાય તો તમારે ડીની જગ્યાએ એની વેલ્યુ નહીં મૂકવાની. ≠0 હોય ત્યારે તમારે ડીની જગ્યાએ એની વેલ્યુ મૂકવાની. ખાસ ધ્યાન રાખજો. પ્લસ e⁻x અહીંયા તમારે 1 છે તો અહીંયા તમે 1 મૂકો તો 0 થઈ જાય. તો જ્યાં 0 ના થાય ત્યાં તમારે 1 મૂકવાનું. તો અહીંયા શું થશે ડીની જગ્યાએ 1 આવશે તો d-3 ની જગ્યાએ શું આવશે ડીની જગ્યાએ 1-3 d-1² એમના એમ રહેશે. અહીંયા થિયરમમાં એમ જ કીધું છે કે જો f(a) ≠ 0 હોય ત્યારે તમારે ડીની જગ્યાએ એની વેલ્યુ મૂકવાની. જ્યારે 0 થાય તો એ ડીની જગ્યાએ એની વેલ્યુ મૂકવાની નહીં. બરાબર. નેક્સ્ટ 1/ એટલે આપણે કે અહીંયા જોયું અહીંયા 3 હતા તો અહીંયા 3 મૂકીએ તો 0 થઈ જાય. તો આપણે ત્યાં મૂકવાના નહીં. તે એમને એમ રાખવાનું અને અહીંયા એની જગ્યાએ એની વેલ્યુ મૂકવાની એટલે 3 મૂકવાના. અને અહીંયા 1 હતા તો અહીંયા તમે 1 મૂકો તો 0 થઈ જાય. તો ત્યાં નહીં મૂકવાના પણ અહીંયા ડીની જગ્યાએ તમારે એની વેલ્યુ મૂકવાની. તો તમને આ સ્ટેપ મળે 1/2 e⁻3x અપોન d-3 3-1² પ્લસ e⁻x અપોન 1-3 d-1². નેક્સ્ટ જોઈએ આપણે 1/2 3માંથી 1 જાય એટલે 2 2² એટલે 4 1/4 અને 1/d-3 e⁻3x એમના એમ. ખાલી તમારે અહીંયા 3માંથી 1 જાય એટલે 2 વધે 2² 2² એટલે 4 માઇનસ અહીંયા 1-3 એટલે કેટલા વધે -2 વધે. તો અહીંયા પ્લસની જગ્યાએ માઇનસ આવી જાય તો 1/2 1/d-2 1/d-2 ઇન્ટુ e⁻x. હવે નેક્સ્ટ જોઈએ આપણે 1/2 1/4. અહીંયા તમે જુઓ નોટ યાદ કરો સેમ થાય છે તો શું લખી શકાય x ઇન્ટુ e⁻3x. આ તમે નોટ ઉપરથી લખી અહીંયા નોટ આપણે એકવાર આગળ જોઈએ તો જોઈ શકીએ 1/d-a ઇન્ટુ e⁻x છે. તો અહીંયા આપણે એની જોડે કેટલા છે 3 છે અને ઇન્ટુ e⁻3x છે. તો શું લખી શકાય x ઇન્ટુ e⁻3x માઇનસ 1/2. અહીંયા પણ તમે નોટ જે છે એ એપ્લાય કરો તો શું થાય 2 છે તો x² ઇન્ટુ e⁻x. અહીંયા તમે બંનેમાં
જે તમે થિયરમ પૂરો થયા પછી આપણે જે નોટ જોઈ એ એપ્લાય કરવાનું. તો હવે નેક્સ્ટ જોઈએ આપણે આગળ 1/4 x ઇન્ટુ e⁻³ માઇનસ 2 ઇન્ટુ 2 ફેક્ટોરિયલ એટલે 2 થાય. 2 ઇન્ટુ 2 એટલે 4 માઇનસ 1/4 x² ઇન્ટુ e⁻x. 1 શું થાય? 2 ઇન્ટુ 2 એટલે 4. 1/4 x² ઇન્ટુ e⁻x. નેક્સ્ટ હવે તમે 2ને અંદર મલ્ટીપ્લાય કરી દો તો શું થાય? 1/8 ઇન્ટુ x ઇન્ટુ e⁻³ માઇનસ 1/8 x² ઇન્ટુ e⁻x. અહીંયા 4 2 એટલે 8, 4 2 એટલે 8, બરાબર. તો અહીંયા તમને પીઆઈ મળી ગયો 1/8 ઇન્ટુ x ઇન્ટુ e⁻³ માઇનસ 1/8 ઇન્ટુ x² ઇન્ટુ e⁻x. હવે તમે જનરલ સોલ્યુશન લખી દો. y ઇઝ ઇક્વલ ટુ CF પ્લસ પીઆઈ. તો y ઇઝ ઇક્વલ ટુ CF બરાબર શું હતું? C1 e⁻³ પ્લસ C2 પ્લસ C3x e⁻x પ્લસ પીઆઈ લખી દો. હવે 1/8 x e⁻³ માઇનસ 1/8 x² ઇન્ટુ e⁻x. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સેકન્ડ મેથડ પીઆઈની જોઈ એ કેવી રીતે ફાઇન્ડ થાય તેના એક્ઝામ્પલ જોયા.